गुड आफ्टरनून बाल दोस्तों, सेंट जेवियर स्कूल आदिपुर गुजराती माध्यम एक क्लास में तमारू हार्दिक स्वागत है। बाल दोस्तों केम छो, मजा में सरस मजा में भणो छो? ऑनलाइन पछी नोटबुक में लखो छो? जीके એટલે સામાન્ય જ્ઞાન માં તો તમારે નોટ માં નથી લખવાનું, ચોપડી માં જ લખવાનું છે, બરાબર? આજે હું તમને સરસ મજાનો 19મો પાઠ શીખવાડું છું। પાઠનું નામ શું છે? દિશાઓ અને ખૂણાઓ। દિશાઓ તો તમને ખબર છે અને એના ખૂણાઓ પણ હોય છે। હવે જો પૂર્વ, પશ્ચિમ, પછી ઉત્તર, દક્ષિણ, પછી માં ચાર ખૂણા આવે છે, એ તમને ચોપડી દ્વારા સમજાવીશ। આપણા સૂર્યનારાયણ ભગવાન કઈ દિશામાં ઉગે છે? તો પૂર્વ દિશામાં। પછી હાથ મે છે તો એ કઈ દિશા કહેવાય? એ પશ્ચિમ દિશા કહેવાય। એટલે આજે હું તમને દિશાઓ અને એના ખૂણા વિશેની માહિતી આપીશ અને તમારે પાક્કું કરી લેવાનું અને સ્વાધે જે લખાવેલી એ ચોપડીમાં સ્વાધે લખવાનું છે। ઠીક છે બાળ દોસ્તો, હવે ચોપડી ખોલો અને પાઠ 19 કાઢો। બાળ દોસ્તો, પાઠ 19, દિશાઓ અને ખૂણાઓ। સૌથી પહેલાં તો તમે જુઓ, ઉત્તર દિશા, દક્ષિણ, પછી પૂર્વ, પછી પશ્ચિમ, પછી એના ખૂણાઓ છે। તો ઉત્તર અને પૂર્વની વચ્ચે કયો છે? ઈશાન ખૂણો છે। પૂર્વ અને દક્ષિણની વચ્ચે કયો ખૂણો છે? તો અગ્નિ છે। પછી દક્ષિણ ને પશ્ચિમની વચ્ચે કયો ખૂણો છે? નૈઋત્ય છે। અને પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે વાયવ્ય છે। તો ચાર દિશાઓ અને એના ખૂણાઓ। હવે ચાર દિશાઓ ફરીવાર બોલી જાઓ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, એના ચાર ખૂણાઓ યાદ કરવાના, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય। હવે આ તમારે શું કરવાનું છે? ચોપડીમાં છે ને એવું જ તમે એક રફ નોટમાં દોરજો અને પછી ચારે ચાર ખૂણા વિશે લખજો। હવે અત્યારે તમને ચોપડીમાં હું સ્વાધ્યાય કરાવી દઉં છું। તો સૌથી પહેલાં ચાર દિશાઓના નામ, તો તમારે દિશાઓના નામ લખવાના, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ। મીસે લખી દીધું છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ। પછી ચાર ખૂણાઓના નામ લખો, તો તમારે લખવાનું છે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય। તો ચારે ચાર ખૂણાના નામ આવી ગયા। પછી કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો। તો સૌથી પહેલાં તો તમારે ખાલી જગ્યા પૂરવાની છે। તો સૂર્ય એ કઈ દિશામાં ઉગે છે? પૂર્વ દિશામાં ઉગે છે। પછી ઉત્તર અને પૂર્વ વચ્ચેનો ખૂણો કયો છે? તો ઈશાન છે। પછી પશ્ચિમ અને દક્ષિણ વચ્ચેનો ખૂણો કયો છે? તો નૈઋત્ય છે। વાયવ્ય અને ઈશાન વચ્ચેની દિશા કઈ દિશા છે? તો એ ઉત્તર દિશા છે। પછી નૈઋત્ય અને અગ્નિ વચ્ચેની દિશા કઈ છે? તે આ દક્ષિણ દિશા છે। સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે। ઉત્તર દિશા અને પશ્ચિમ દિશાની વચ્ચેનો ખૂણાને વાયવ્ય કહે છે। પૂર્વ અને દક્ષિણ વચ્ચેનો ખૂણો એ અગ્નિ છે। હવે તમને બધી ખાલી જગ્યા કરાવી દીધી, તમારે ચોપડીમાં જવાબ લખવાના છે અને આ ખૂણો છે તમારે એકવાર નોટમાં દોરી અને પાક્કું કરવાનું છે। મેં તમને ચારે ચાર દિશાઓના નામ શીખવ્યા અને ચારે ચાર ખૂણાઓના નામ શીખવ્યા। સૌથી પહેલા સૂર્યનારાયણ કઈ દિશામાં ઉગે? તો પૂર્વ દિશામાં ઉગે। પછી સૂર્યનારાયણ કઈ દિશામાં આથમે? એ પશ્ચિમ દિશામાં આથમે। હવે ચારે ચાર પછી ઉત્તર, દક્ષિણ, એ તમારે દિશાઓનું એક ચક્ર છે ને એ દોરવાનું, પછી એમાં કલર પૂરવાના અને કલર પેન્સિલથી તમારે લખવાનું। એટલે તમે સરસ મજાને એક પાનામાં દોરજો, તમારી પાસે તો હવે ઘરે ઘણો સમય છે। પછી ખૂણાના નામ અને પછી તમારે લખવાનું છે, ખૂણાના નામ પણ તમને હવે યાદ રહી ગયા છે કે ઈશાન, નૈઋત્ય, અગ્નિ અને વાયવ્ય, આ ચારે ચાર ખૂણાના નામ પણ યાદ રહી ગયા, ચારે ચાર દિશાઓના નામ યાદ રહી ગયા। અને ઘરમાં બેસી અને કલર કામથી આ બધું તમારે કરવાનું છે, કારણ કે ઘરે અત્યારે તમારી પાસે ખૂબ સમય છે ને। પછી તમે લખી અને તેના મિસને જ્યારે સ્કૂલ ચાલુ થાય ત્યારે બતાવજો, બરાબર બાળ દોસ્તો? હવે એક બીજી તમને વાત કરું છું, દીના મિસ જ્યાં કરાવે છે ને એ બધું સ્વાધ્યાય તમારું ચોપડીમાં કમ્પ્લીટ હોવું જોઈએ। જ્યારે ચોપડી મંગાવવામાં આવશે ત્યારે જેનું ઇનકમ્પ્લીટ હશે તો મિસ પછી માર્ક નહીં આપે, એટલે તમારે ઘરે ઘરકામ તો કરવું જોશે ને, એટલે ઠીક છે બાળ દોસ્તો? ચોપડીનું કામ ને જે દિવસે, ધારો કે તમે જે તારીખે વિડીયો જુઓ તો તમારા ઉપર તારીખ અને વાર લખી નાખવાનું, એટલે તમને પણ યાદ રહેશે। ઠીક છે બાળ દોસ્તો, ઘરમાં રહો।